ઓફ વડોદરા. સયાજ હોસ્પિટલના રેકોર્ડ વિભાગના ઇન્ચાર્જ તબીબની દાદાગીરીનો મૃતકના સગાઓને કડવો અનુભવ થયો હતો. આખરે બોલાચાલી બાદ મામલો બિચકતા પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી સયાજ હોસ્પિટલમાં રેકોર્ડ વિભાગમાં ઇન્સ્યોરન્સની કામગીરી માટે જરૂરી ડોક્યુમેન્ટ લેવા આવેલા મૃતકના સગા અને સંબંધીઓને રેકોર્ડ વિભાગના ઇન્ચાર્જ તબીબ અધિકારીનો કડવો અનુભવ, સાથે તબીબ અધિકારીની ચરમસીમાની દાદાગીરીથી ચોંકી ઉઠ્યા હતા. તબીબ અને મૃતક સગા વચ્ચે ઉગ્ર બોલાચાલી થતાં હોસ્પિટલમાં પોલીસને બોલાવી પડી હતી. એટલું જ નહીં, તબીબ અધિકારીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે પીએમ મોદી જેવો ચમરબંધી આવશે તો પણ જરૂરી ડોક્યુમેન્ટ નહીં મળે તેવા ઉચ્ચારણ કર્યાના આક્ષેપ પ્રત્યે આક્ષેપ કરવામાં આવ્યા હતા. તબીબ અધિકારી પોતાની જાતને વડાપ્રધાન મોદી કરતાં પણ વધુ સત્તા ધરાવતા હોવાનો કડવા અનુભવને કારણે મામલો વધુ ઉગ્ર બન્યો હતો. જોકે રેકોર્ડ ઇન્ચાર્જ તબીબ અધિકારીની રજૂઆત હોસ્પિટલના તબીબ અધિકારીને કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર બનાવની પ્રાપ્ત વિગત એવી છે કે શહેરના માણેજા વિસ્તારમાં આવેલ પંચશીલ નગરમાં વિજયભાઈ વાલ્મીકી તેમના પત્ની અને પુત્રના પરિવાર સાથે રહેતા હતા. વોલ્ટેમ કંપનીમાં નોકરી કરતા હતા ત્યારે ગત તારીખ 30 જૂનના રોજ તેમને અકસ્માત નડ્યો હતો, જેથી તેમને સારવાર માટે સયાજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. વિજયભાઈ વાલ્મીકીના ઇન્સ્યોરન્સ માટેની કાર્યવાહી કરવાની હોવાથી ઇન્સ્યોરન્સ કંપનીમાંથી કેટલાક જરૂરી ડોક્યુમેન્ટ મંગાવ્યા હતા, જે ડોક્યુમેન્ટ લેવા માટે સયાજ હોસ્પિટલમાં રેકોર્ડ રૂમ ખાતે વિજયભાઈ વાલ્મીકીના સગાન આવ્યા હતા. જોકે રેકોર્ડ રૂમ વિભાગના ઇન્ચાર્જ તબીબ ડોક્ટર વિજય પરમાર દ્વારા તેઓને છેલ્લા 1.5 મહિનાથી ધક્કા ખવડાવવામાં આવતા હતા અને જરૂરી ડોક્યુમેન્ટ આપતા ન હતા, જેથી તેમને પાડોશમાં રહેતા વિનુભાઈ નામના વ્યક્તિ ડોક્યુમેન્ટ્સ લેવા માટે મૃતક વિજયભાઈના પુત્ર સાથે આવ્યા હતા, જે આ રેકોર્ડ રૂમમાં હાજર તબીબ અધિકારી ડોક્ટર વિજય પરમારે ઉદ્ધત જવાબ આપ્યો હતો. તેથી વિનુભાઈ પરમાર તેઓને બે હાથ જોડીને સવારના 11 વાગ્યાથી કાગલોદી કરી રહ્યા હતા. તેમ છતાં પણ ડોક્ટર વિજય પરમારે વધુ એકવાર અઠવાડિયાની મુદત આપી હતી, જેને કારણે મામલો ઉગ્ર બન્યો હતો. તબીબ અધિકારીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ ભલામણ આવશે તેને પણ આ ડોક્યુમેન્ટ્સ નહીં મળે તેવા ઉચ્ચારણ કરતા ડોક્યુમેન્ટ લેવા આવેલા મૃતકના સગા અને સંબંધી ચોંકી ઉઠ્યા હતા. મામલો ઉગ્ર બનતા તેઓ ઓફિસમાંથી બહાર નીકળીને એક્ટિવા લઈને ભાગવા જતા હતા. તે વખતે મૃતકના પુત્રએ તેમને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તબીબ અધિકારીએ રેકોર્ડ વિભાગના કમ્પાઉન્ડમાં મૃતકના પુત્ર ઉપર એક્ટિવા ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. પરંતુ તબીબ અધિકારીએ રેકોર્ડ વિભાગના કમ્પાઉન્ડમાં મૃતકના પુત્ર ઉપર એક્ટિવા ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર મામલે પોલીસને બોલાવવામાં આવતા સિક્યુરિટી પણ દોડી આવી હતી અને લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. જોકે આ બનાવ સંદર્ભે મૃતકના સગાઓએ હોસ્પિટલના RMOને ડોક્ટર વિજય પરમારના વાણી વળતરની વિરોધમાં અરજી આપી તેમની સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી. જો ગાડી ચડાવે છે, ગાડી ચડાવે સર, પણ તમારે સોમવાર કારણ તો કહી દો. કારણ તો કમાઈ મારા પડોશી વાલ્મીકી વિજયભાઈ ડાયાભાઈ એમનું 2 જૂનના દિવસે ડેટ થયેલું એમનું, અને એના પેપર લેવા માટે જે ઇન્સ્યોરન્સની અંદર આપવાના હોય, LIC માં આપવાના હોય, એના પેપર લેવા માટે મેં લગભગ 2.5 મહિનાથી અહીંયા ફાઇલ આપેલી હતી સાહેબ. અને હું અઠવાડિયે એમને એવું કીધું કે 10-12 દિવસમાં ફાઇલ મળી જશે. હું લગભગ 4-5 વાર આવી ગયો, પછી એકવાર એમનો વિજયભાઈનો ભત્રીજો આવી ગયો અહીંયા, તો એણે એવું કીધું કે તમે ફાઇલ નથી આપતા, સાચો જવાબ આપો મને. તો એને કંઈક મોબાઈલમાંથી ફોટા પાડ્યા નથી, પણ ખિસ્સામાંથી ખાલી મોબાઈલ કાઢેલો હતો, એને ખોટા કોઈ પાડ્યા નથી. પણ અને પછી એવું કીધું ફાઇલ આ તૈયાર થઈ ગયા અત્યારે, તો હું ફાઇલ લેવા આવ્યો. હું ને વિજયભાઈના મિસિસ હતા, મારા મિસિસ હતા, એમના પર ફોન આવ્યો કે ફાઇલ તૈયાર છે, લઈ જાઓ. તો જ્યારે હું અત્યારે ફાઇલ લેવા આવ્યો તો એવું કે જે પેલા ભાઈ વિડીયો ઉતાર્યો અને જે ફોટા પાડતો હતો એને બોલાવો, એના પર હું FIR કરીશ, એના પહેલાં અંદર નાખીશ, પછી જ તમને ફાઇલ મળશે. નરેન્દ્ર મોદી આવશે ને તો એ તમને આ ફાઇલ મળે નહીં. એટલે નરેન્દ્ર મોદીથી મોટા છે સાહેબ? એ કોણ છે? ડૉક્ટર વિજયભાઈ પરમાર.
અને મારા પર એમને ગાડી, મેં એમને પૂછવા ગયો કે તમે કયા કારણોસર અમને ફાઇલ નથી આપી રહ્યા, તો એમણે ગાડી વડે મારા પર ચડાવવાનો પ્રયત્ન કર્યો સાહેબ, એનો વિડીયો પણ છે અમારી સાથે. તો આ કેટલી હદે પોસિબલ છે કે આવું ચાલી શકે આ તંત્રમાં? એમનું પરિવાર એમની સાથે અમે અહીંયા ઘડી બેસવાના છે, જ્યાં સુધી આલસે પેપર તો થશે અને આવું અમને થયું એવું બીજા કોઈને હેરાન ના કરે એવી અમારી માંગ છે.